ફ્લોર પર રાખવા મામલે તબીબોમાં રોષ છે ત્યારે રાજ્યભરના ખાનગી હોસ્પિટલના તબીબોની હડતાળ અને અમદાવાદ સિવિલમાં ઓપીડીમાં દર્દીઓની કતાર લાગી છે। ઇમરજન્સી સેવા અને ઓપીડી માટે દર્દીઓની કતારો લાગી છે। ટ્રોમા સેન્ટરની બહાર દર્દીઓ અને દર્દીના પરિવારજનોનો ધસારો છે। 108 અને અન્ય ખાનગી એમ્બ્યુલન્સનો હોસ્પિટલ બહાર ખડકલો જોવા મળી રહ્યો છે। રાજ્યભરના ખાનગી ડોક્ટરો આઈસીયુ ગ્રાઉન્ડ ફ્લોર ઉપર રાખવાના બાબતે એક દિવસની હડતાળ ઉપર છે, જેને લઈને ખાનગી હોસ્પિટલના જે સંચાલકો જે ડોક્ટરો છે તે તમામ ડોક્ટરો હડતાળ ઉપર ઉતર્યા છે અને એક દિવસની હડતાળ ઉપર ઉતરીને પોતાની ઇમરજન્સી અને ઓપીડી સેવાને બંધ કરી છે। જેને લઈને અમદાવાદ સિવિલ હોસ્પિટલની જો વાત કરવામાં આવે તો ત્યાં ઓપીડી સેવા અને ઇમરજન્સી સેવા માટે હાલ તો દર્દીઓની લાઈન લાગી છે। થોડા સમય પહેલાની જો અહીંયાની વાત કરવામાં આવે તો અહીંયા એમ્બ્યુલન્સની અંદર જો વાત કરવામાં આવે તો 10 મિનિટની અંદર 2 થી 3 એમ્બ્યુલન્સ અહીંયા અમદાવાદ સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટર ખાતે આવતી હતી। આ સાથે જો વાત કરવામાં આવે તો દર્દીઓને ખાનગી હોસ્પિટલમાંથી સિવિલ હોસ્પિટલની અંદર પણ અમુક દર્દીઓ એવા છે કે જેમને ટ્રાન્સફર કરવામાં આવી રહ્યા છે। સાથે 108 અને એમ્બ્યુલન્સની મારફતે તો ઠીક છે, પરંતુ પ્રાઇવેટ વાહનની અંદર પણ અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે દર્દીઓ આવી રહ્યા છે। હવે આ જે મામલો છે કે આઈસીયુને જે છે તે ફર્સ્ટ ફ્લોર ઉપર રાખવામાં આવે કે જેને લઈને આ ખાનગી હોસ્પિટલના જે ડોક્ટરો છે તે હડતાળ ઉપર ઉતર્યા છે। તે હવે આ હડતાળ એક દિવસીય હડતાળ હતી, પરંતુ એક દિવસની અંદર રાજ્યભરના અનેક દર્દીઓને આ હડતાળનો ભોગ બનવું પડી રહ્યું છે, જેને લઈને તમામ દર્દીઓ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા છે અને સિવિલ હોસ્પિટલની અંદર ડોક્ટરો છે તેમને કહેવું છે કે અમે આ દર્દીઓની સારવાર કરવા માટે તૈયાર છીએ। તો હવે જોવાનું રહેશે કે આ દર્દીઓની સારવાર અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે થઈ રહી છે અને બીજી તરફ જે આઈસીયુ ને ફર્સ્ટ ફ્લોર ઉપર રાખવા જે મામલો ચાલી રહ્યો છે તે કેટલા સમય સુધી મામલો ચાલશે। કેમેરામેન દશરથ ઠાકોર સાથે પ્રદીપ કચ્યા, વીટીવી અમદાવાદ।